તો ઠેર ઠેર વરસાદી માહોલ જામેલો છે ત્યારે મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો। ખાસ કરીને વાત કરવામાં આવે દ્વારકાની તો દ્વારકાના ખંભાળિયામાં ભારે વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે। આ દ્વારકાની મોટાભાગની નદીઓમાં પૂર આવ્યાની પરિસ્થિતિ પણ જોવા મળી છે। હાલ દ્વારકાની નદીઓમાં પૂર આવતા અને ભારે વરસાદને પગલે ઠેર ઠેર ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે। खास કરીને ભીંડા, બેરેજા, લાલુકા અને ભારથરમાં વરસાદ વરસ્યો છે। ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે તો બેરાજા સહિત આસપાસના ગામોમાં વરસાદ વરસ્યો। ભારથર ગામે સ્થાનિક નદીમાં આવ્યા છે ઘોડાપૂર। તો હાલ સારો વરસાદ થતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે।